નમસ્કાર મિત્રો, ઓનલી યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. વાવાઝોડા અંગેની સંપૂર્ણ માહિતી મેળવીશું. બિપુર જોઈ વાવાઝોડું અત્યારે તેની અસર કેટલી જોવા મળે છે, ક્યાં સક્રિય થવાનું છે, ગુજરાતમાં તેની અસર કેટલા અંશે જોવા મળશે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે તબાહી મસાવી શકે કે નહીં, કઈ દિશામાં આગળ વધશે, શું ગુજરાતમાં ટકરાશે કે પછી પાકિસ્તાનમાં ટકરાશે અથવા તો ઓમાનમાં ટકરાઈ શકે અથવા મહારાષ્ટ્ર આજુબાજુ ટકરાઈ શકે, આ ચાર સંભાવનાઓ રહેલી છે જેમાં ગુજરાત માટે ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાગો માટે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. માછીમારોને દરિયામાં ન જવા માટેની સૂચના પણ આપી દેવામાં આવી છે. તેની સંપૂર્ણ માહિતી મેળવીએ. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો આ રીતે અરબી સમુદ્રમાં એક વાવાઝોડું જે બિપોરજોઈ બનવાનું છે, જે આગામી સમયમાં 10 તારીખની અંદર તે મહારાષ્ટ્ર અને ગુજરાતની નજીક આવવાનો પ્રયાસ કરશે. 121 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તે આગળ વધશે અને આગામી સમયમાં તેનો ટ્રેક જોઈએ તો એકદમ ગુજરાતની નજીક આવવાના બદલે ધીમે ધીમે નજીક આવી અને ઓમાન તરફ અથવા પાકિસ્તાન તરફ જવાની શક્યતાઓ છે. બે દેશની અંદર ટકરાવવાની અત્યારે શક્યતાઓ ગણી શકાય. આગામી સમયમાં 2-3 દિવસમાં ખ્યાલ આવશે કે તેની દિશામાં કોઈ પરિવર્તન થાય તો તે ગુજરાત સાથે પણ ટકરાવવાની શક્યતાઓ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં રહેલી છે. તેને લઈને પણ સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો 11 તારીખની અપડેટ સુધીમાં આ વાવાઝોડું ગુજરાતની એકદમ નજીક પહોંચી શકે છે. ગુજરાતની હદમાં તે અસર કરી શકે, ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છ અને દક્ષિણ ગુજરાતના જે ભાગો છે તેમાં ભારે પવન ફૂંકાય અને ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. તો આ રીતે તેનો ટ્રેક છે. આપ જોઈ શકો છો કે ગુજરાતની અંદર તેની કોઈ મોટી અસર જોવા ન મળે તેવું પણ લાગી રહ્યું છે. 11 તારીખની અપડેટ જોઈએ તો 11 તારીખમાં સૌરાષ્ટ્રના પણ ઘણા બધા ભાગો છે, વેરાવળ છે, ઉના છે, મહુવા છે, તેમજ જૂનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, જામનગર આ બધા વિસ્તારો અને જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં વરસાદની સંભાવના રહેલી છે. 12 તારીખની અપડેટ જોઈએ તો 12 તારીખમાં પણ સમગ્ર સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં ભારે વરસાદ પડી શકે છે. આગામી 13 તારીખમાં સમગ્ર કચ્છના વિસ્તારો, સમગ્ર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વાવાઝોડાના કારણે વરસાદની શક્યતા રહેલી છે. આગામી 14 તારીખની વાત કરીએ તો 14 તારીખમાં પણ કચ્છ, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની શરૂઆત થઈ શકે છે. વિધિવત રીતે ચોમાસું 15 તારીખ પછી બેસવાનું છે. વાવાઝોડાના કારણે તેની શું અસર થશે તેની પણ આગામી સમયમાં આપણે વાત કરીશું. હવે જોઈએ આજે કયા કયા વિસ્તારમાં પવનની ઝડપ વાવાઝોડાના કારણે કેટલી રહી શકે છે. અત્યારના સમયની પવનની ઝડપની વાત કરીએ તો અત્યારે કચ્છના જે વિસ્તારો છે જેમાં 48 કિલોમીટર પ્રતિ કલાક સુધી, સૌરાષ્ટ્રના અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ 54 કિલોમીટર પ્રતિ કલાક, ભાવનગર સુધીના દરિયા કિનારામાં, તેમજ સુરત આજુબાજુ 44 જેવી પવનની ઝડપ જોવા મળશે. આગામી 6 તારીખમાં પવનની ઝડપ કેવી રહેશે તેની વાત કરીએ તો 6 તારીખમાં પણ 40-45 અને 50-55ની રહેશે. આગામી 7 તારીખની વાત કરીએ તો કચ્છમાં 48 સુધી, સૌરાષ્ટ્રમાં 47-47. 8 તારીખની વાત કરીએ તો પવનની ઝડપમાં વધારો થશે અને 9-10 તારીખમાં પવનની ઝડપ એકદમ વધવાની શક્યતાઓ છે. જે 11 તારીખમાં સૌરાષ્ટ્રના ભાગોમાં 50-60ની જોવા મળશે. દક્ષિણ ગુજરાતના જે ભાગો છે જેમાં 52 કિલોમીટર પ્રતિ કલાક, તેમજ દરિયા કિનારાના નજીકના ભાગોમાં જ્યાં વાવાઝોડું સક્રિય થવાનું છે ત્યાં 75 કિલોમીટર પ્રતિ કલાક અને વાવાઝોડાની આંખ પ્રમાણે જોઈએ તો 164 જેવી પવનની ઝડપ દરિયામાં જોવા મળી શકે છે. દરિયો ન ખેડવા માટેની સૂચના પણ આપી દેવામાં આવી છે. આગામી 12 તારીખની પવનની ઝડપ ગુજરાતમાં જોઈએ તો વાવાઝોડા સાથે 61-65 દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળશે. હવે 13 તારીખની અપડેટ જોઈએ તો 13 તારીખમાં સમગ્ર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 60-70, તેમજ વાત કરીએ તો કચ્છમાં 61-65, દક્ષિણ ગુજરાતમાં પણ 65 જેવી પવનની ઝડપ જોવા મળી શકે છે. વાવાઝોડું ગુજરાતની એકદમ નજીક હશે, ભારે પવન ફૂંકાઈ શકે. 14 તારીખમાં પણ 60-70ની પવનની ઝડપ જોવા મળશે.